હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં પીવાની મજા આવે એવો ઠંડો ઠંડો અને ક્રીમી મેંગો મિલ્કશેક, જે બનાવવામાં એકદમ સરળ છે અને ફક્ત 2 જ મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જાય છે। નાના બાળકોથી લઈને મોટા દરેક જણનો આ મિલ્કશેક ખૂબ જ ફેવરેટ હોય છે અને ઘરે બનાવેલો મિલ્કશેક બજારની કમ્પેરમાં સસ્તો અને હાઇજેનિક પણ હોય છે। ઘરે જ આપણે બજાર કરતાં પણ ટેસ્ટી મિલ્કશેક બનાવી શકીએ છીએ। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં આપણે એક મોટા મિક્સર જારમાં 2 મીડિયમ સાઇઝના કેરીના ઝીણા સમારેલા ટુકડા ઉમેરીશું। ગ્રામમાં આ ટોટલ 200 ગ્રામ કેરીના ટુકડા છે। 1 ટેબલસ્પૂન આપણે એની અંદર ટુકડા કાજુ ઉમેરી દઈશું। 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશું। 2 મોટા બરફના ટુકડા ઉમેરી દઈશું। હવે એની અંદર આપણે સુગર ફ્રી પાવડર ઉમેરી દઈશું। જો તમારે આની જગ્યાએ નોર્મલ ખાંડ ઉમેરવી હોય તો તમે 1/4 કપ કે 1/3 કપ કે પછી તમારા સ્વાદ મુજબ દળેલી ખાંડ ઉમેરી શકો છો। તો અહીંયા હું આમાં 1.5 ટેબલસ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી સુગર ફ્રી પાવડર ઉમેરી છું। એટલામાં જ આપણો જે મિલ્કશેક છે એ મીઠો થઈ જશે। 2 સ્કૂપ ભરીને આપણે એમાં વેનીલા આઈસ્ક્રીમ ઉમેરીશું। જો તમારી પાસે મેંગો આઈસ્ક્રીમ હોય તો તમે એ જ ઉમેરો। હવે અહીંયા મેં 1 કપ એટલે કે 250 ml જેટલું ઠંડુ દૂધ લીધું છે। એમાંથી બસ આપણે અત્યારે અડધું જ દૂધ એડ કરીને બધું બરાબર બ્લેન્ડ કરી લઈશું। તો અહીંયા મેં એક વખત બધું જ બરાબર બ્લેન્ડ કરી લીધું છે। તો જે અડધો કપ દૂધ આપણે બાકી બચાવીને રાખ્યું હતું એ પણ આમાં ઉમેરી દઈશું અને ફરીથી આપણે એક વખત બધું બરાબર બ્લેન્ડ કરી લઈશું। તો અહીંયા મેં ફરીથી બધું જ બરાબર બ્લેન્ડ કરી લીધું છે। આ આપણો એકદમ ગાઢો અને ક્રીમી મેંગો મિલ્કશેક બનીને તૈયાર છે। મિલ્કશેકને સર્વ કરવા માટે અહીંયા મેં આ રીતના એકદમ લાંબા ગ્લાસ લીધા છે। એની અંદર આપણે એને સર્વ કરી લઈએ। ઉનાળાની ગરમીમાં આ મિલ્કશેક ઘણું રિફ્રેશિંગ ફિલિંગ આપે છે અને હેલ્ધી પણ હોય છે। તો હવે આ મિલ્કશેકને આપણે થોડાક ઝીણા સમારેલા કેરીના ટુકડા અને બારીક બદામ પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું। અહીંયા મેં મિલ્કશેક બનાવવા માટે કેસર કેરીનો યુઝ કર્યો છે। કેસર કેરીથી આ મિલ્કશેક ખૂબ જ ટેસ્ટી બને છે। તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ઉનાળામાં આ કેરીનો મિલ્કશેક ચોક્કસથી ટ્રાય કરજો। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી